હેલો એન્ડ વેલકમ યુ આર સ્ટુડન્ટ્સ ટુ માય ચેનલ જ્ઞાન જ્યોત ધોરણ 12 અંગ્રેજી વિષયની પ્રથમ પરીક્ષાના પ્રશ્નપત્રના સોલ્યુશનમાં હાલ આપણે સેક્શન એને પૂર્ણ કર્યા બાદ સેક્શન બી તરફ આગળ વધી રહ્યા છીએ. સેક્શન એના વિડીયો તમે ના જોયા હોય, સેક્શન એનો વિડીયો જો તમારે બાકી રહી ગયો હોય તમે મારી ચેનલ પર જઈને જોઈ શકો છો પ્લેલિસ્ટમાં ધોરણ 12 અંગ્રેજી વિષયમાં. આજે આપણે જોવાના છે સેક્શન બી. સેક્શન બીની જો આપણે વાત કરીએ તો સેક્શન બી કમ્પ્રિહેન્શન બેઝ છે. ખાસ નવી પેપર સ્ટાઇલ જે લેટેસ્ટ આવી છે એમાં તો થોડા કમ્પ્રિહેન્શનના પ્રશ્નો પણ વધી ગયા છે. તો સેક્શન બી એક રીતે વિદ્યાર્થીઓ માટે સંજીવની જડીબુટ્ટી છે. વધુમાં વધુ માર્ક્સ આપણે આમાંથી મેળવી શકીશું. પેરેગ્રાફ આપેલા હોય છે અને જવાબ એમાંથી જ શોધવાના હોય છે. મોટાભાગે 99% જવાબ એમાંથી હોય છે. બહુ જ ઓછા પ્રશ્નો, ખૂબ જ ઓછા પ્રશ્નો એવા હોય છે કે જેમાં આપણે એક્સપ્લેન કરવાનું હોય અથવા એનો મિનિંગ શોધવાનું હોય, એનો મિનિંગ લખવાનું હોય કે વોટ ડુ યુ મીન, વોટ ડુ યુ અન્ડરસ્ટેન્ડ, અથવા લેખક શું કહેવા માગે છે એવું કંઈક એપ્લાઇડ હોય તો થોડીક સમસ્યા ઊભી થઈ શકે છે. બાકી મોટાભાગના પ્રશ્નોના જવાબ પેરેગ્રાફમાં હોય છે. તો સેક્શન બીની વાત કરીશું. સેક્શન બી આપણે જોઈ રહ્યા છીએ એ પ્રમાણે 19 માર્ક્સનો આ પ્રશ્ન છે. તો એક રીતે કહી શકાય કે પેપર જો 100 માર્ક્સનું છે તો એમાંથી 5મો ભાગ એટલે કે 20 માર્ક્સ સેક્શન બીના છે. સમજવાનો પ્રયત્ન કરીએ. સૂચના શું છે? રીડ ધ એક્સ્ટ્રેક્ટ્સ જે પણ આપણને ગદ્યાંશ આપેલા છે એમાંથી શું કરવા વાંચો અને આન્સર ધ ક્વેશ્ચન્સ. સૌથી સરળ રીત એ છે કે તમને પેરેગ્રાફને ખબર પડે છે કે કેમ પેરેગ્રાફ વાંચો છો કે કેમ, એના પહેલાં તમારે પ્રશ્નો વાંચવા જરૂરી છે. કારણ કે પેરેગ્રાફની અંદર તો ઘણી બધી ડેટા છે, ઘણી બધી માહિતી છે, પણ શું એ બધી જરૂરી છે? ના. જરૂરી એ છે કે જે પ્રશ્ન પૂછ્યો છે, એટલે કે વોટ ઇઝ ઇમ્પોર્ટન્ટ, એટલે મહત્વનું શું છે? પ્રશ્ન. જે પ્રશ્ન પૂછ્યો છે એ આપણને એનો જવાબ આપણને આવડતો હોવો જોઈએ. તો આપણે પ્રશ્નથી શરૂઆત કરીએ કે વોટ હેપન્સ વેન લાઈફ બીકમ્સ ટુ હેક્ટિક. શું કહે છે કે જ્યારે લાઈફ છે ને એ ટુ હેક્ટિક બની જાય ત્યારે શું થાય છે એની આપણે વાત કરીશું. તો બિલકુલ બેઠો જવાબ અંતર આપ્યો છે વેન લાઈફ બીકમ્સ ટુ હેક્ટિક. જ્યારે આપણે જિંદગી બહુ જ વ્યસ્ત થઈ જાય, વી કેન એન્ડ અપ ફિલિંગ મેન્ટલી ટાઈડ ઇન નોટ્સ. આપણે ગૂંચવણમાં ફસાઈ જઈએ છીએ, એટલે કે માનસિક જે ગાંઠો પડી જાય છે. અને નથિંગ સીમ્સ ઇઝી એન્ડ પોઝિટિવ. કંઈ પણ આપણને કહે છે કે સરળ કે હકારાત્મક લાગતું નથી. પેસિમિઝમ જે છે, નિરાશાવાદ, સેટ્સ ઇન આપણામાં હાવી થઈ જાય છે. એન્ડ વી કેન નોટ સી અ વે. આપણે રસ્તો જોઈ શકતા નથી આઉટ ઓફ અવર કરંટ પ્રોબ્લેમ્સ. જે હાલની સમસ્યાઓ છે એમાંથી બહાર નીકળવાનો રસ્તો આપણને મળતો નથી. આખો જ જવાબ છે એનો 18 નંબરનો પ્રશ્નનો જવાબ છે. તો ઘણીવાર આ પ્રકારના પ્રશ્નો પૂછાશે. બેઠા જવાબો છે આ તો, અને આનો પણ આપણે સમજવાનો પ્રયત્ન કરવો પડશે. ત્યારબાદ 19 નંબર, વિચ ટેકનિક કેન ઓપન અ સોર્સ ઓફ ઓપ્ટિમિઝમ. કઈ ટેકનિકનો મતલબ છે કે આપણે એ જગ્યાએ વિચ ટેકનિકના બદલે વિચ જે શબ્દ છે ત્યાં આપણે કોઈ ટેકનિકનું નામ લખી દેવાનું છે. સરળ પ્રશ્ન છે આ. તો જોઈએ અહીંયા શું લખ્યું છે? વી કેન ઓપન અ સોર્સ ઓફ ઓપ્ટિમિઝમ વિથ ધ ટેકનિક ઓફ એન્ટિસિપેટિંગ સક્સેસ. કઈ ટેકનિક છે? ધ ટેકનિક ઓફ એન્ટિસિપેટિંગ સક્સેસ. આ આપણો જવાબ છે. એટલે આપણે આ રીતે લખી શકાય. વિચને આપણે જો ઇરેઝ કરીશું, વિચને કાઢી નાખીશું તો શું આવશે? ધ ટેકનિક ઓફ એન્ટિસિપેટિંગ સક્સેસ. આ આપણો જવાબ છે. અને શું કહે છે? કેન ઓપન અ સોર્સ ઓફ ઓપ્ટિમિઝમ. અને એનાથી આશાવાદનો સ્ત્રોત આપણે ઉગાડી શકીએ છીએ, ખોલી શકીએ છીએ. ત્યારબાદ આ પ્રકારના પ્રશ્નો પણ આવી શકે છે. ખૂબ જ સરળ પ્રશ્ન છે આ. અને આ પેરેગ્રાફને જો તમે વારંવાર રીડ કરતા છો તો આ પ્રકારના પ્રશ્નો ઇઝીલી તમે લખી શકશો. પ્રશ્ન શું છે જોઈએ? હુ વોઝ અ કોમ્પ્લેક્સ મેન. હુ જે એ આપણો પ્રશ્ન બનાવવા માટેનો વર્ડ, WH વર્ડ. હુને આપણે ભૂલી જવાનું. હુના બદલે આપણે લખવાનું જે તે વ્યક્તિનું નામ, એટલે ઇઝીલી જવાબ થઈ જશે. હુ વોઝ અ કોમ્પ્લેક્સ મેન. તો જોઈએ વોલ્ટ વોઝ અ કોમ્પ્લેક્સ મેન. આપણો જવાબ શું છે? વોલ્ટ. આ વોલ્ટને આપણે અહીંથી લઈને અહીં લખવાનું છે. બસ આટલું જ કામ છે. જવાબ થઈ જશે વોલ્ટ વોઝ અ કોમ્પ્લેક્સ મેન. બરાબર છે. ઇઝી છે. હું જે આ પૂછાય ત્યાં હુંને કાઢી નાખવાનું અને જે વ્યક્તિનું નામ આવતું હોય એ આપણે ત્યાં ઉતારવાનું, લખવાનું. ત્યારબાદ 21 નંબર શું કહે છે? વોટ ડુ ધ રાઇટર્સ એન્ડ પબ્લિશર થિંક અબાઉટ વોલ્ટ. બરાબર છે. પેરેગ્રાફમાં જે પ્રકારની વાક્ય રચના આપેલી હોય છે એમાં ક્યાંક આપણે મેજર ચેન્જીસ, માઇનોર ચેન્જીસ કરવા પડતા હોય છે. મેં કર્યા છે. બિલકુલ અંદર પણ જવાબ આપેલો છે. આપણે આ રીતે સમજીશું કે ટુ ધ રાઇટર્સ એન્ડ પ્રોડ્યુસર એનિમેટર્સ હુ વર્કડ વિથ હિમ. એ બધું જીનિયસ. બરાબર છે. એક તો જીનિયસ તો છે જ. અને આગળ પણ કહે છે કે હુ હેડ એન એક્સ્ટ્રા ઓર્ડિનરી એબિલિટી ટુ એડ એન એક્સ્ટ્રા સ્ટોક ઓફ ઇમેજિનેશન ટુ એની સ્ટોરી ઓર આઈડિયા. આખો જવાબ છે ખરેખર જોવા જઈએ. પણ ઘણીવાર શું છે કે આપણે હનુમાનજીની જેમ પેલું સંજીવની બુટ્ટી લેવા ગયા હોય પહાડ ઉઠાઈ લઈએ એ નહીં ચાલે. તો થોડોક ચેન્જ આપણે કરી શકીએ. જેમ કે આ રીતે લખી શકાય, ધ રાઇટર્સ એન્ડ પબ્લિશર. જો અહીંયાથી આપણે લીધું છે પ્રશ્નમાંથી. ધ રાઇટર્સ એન્ડ પબ્લિશર્સ જે છે થિંક અબાઉટ
વોલ્ટ ધેટ હી વોઝ અ જીનિયસ. બરોબર છે. ધ રાઇટર્સ એન્ડ ધ પબ્લિશર્સ think about Walt that he was a genius. અને આગળ છે કે who had extraordinary ability to add an extra stock of imagination to any story or idea. હવે આ પ્રકારના પ્રશ્નો કે જેમાં હું એક રીતે કહી શકાય સમરી રાઇટિંગ જેવું હોય છે, એટલે કે 4-5 લાઇન હોય, એમાંથી તમારે ઇમ્પોર્ટન્ટ કીવર્ડ્સને શોધીને કન્જક્શનનો યુઝ કરીને થોડાક વાક્ય જોડવા પણ પડતા હોઈ શકે છે. એટલે ક્યારેક આપણે શું કરીએ છીએ, બેઠું લખી નાખીએ છીએ, માર્ક્સ પણ આવી જાય છે. પણ એ પણ સમજવું પડશે કે આપણે જો લાંબી રેસના ગોળા હોઈએ, એટલે ભવિષ્યમાં આપણે યુપીએસસી જીપીએસસીની પણ અથવા એસએસસી એનડીએની પરીક્ષાઓ માટે તૈયારી કરતા હોય તો થોડુંક અત્યારે મહેનત કરવાની જરૂર છે. કોપી પેસ્ટથી એ વખતે કામ નહીં ચાલે, અને અત્યારે આપણી પાસે સમય છે તૈયારી કરવાનો, તે આપણે કરવો જોઈએ. ત્યારબાદ આગળ વધીએ. એક નવો પેરેગ્રાફ શું કહે છે પ્રશ્ન, વોટ કાઇન્ડ ઓફ બ્રીધિંગ ડુ વી હેવ વેન વી આર સ્ટ્રેસ્ડ. જ્યારે આપણે સ્ટ્રેસ્ડ હોઈએ છીએ, ટેન્શનમાં હોઈએ છીએ, ત્યારે કેવા પ્રકારની બ્રીધિંગ આપણે કરીએ છીએ. તો જોઈએ અહીંયા લખ્યું છે, હાફ ધ પ્રોબ્લેમ ઓફ બિંગ સ્ટ્રેસ્ડ એન્ડ અનએબલ ટુ કોન્સન્ટ્રેટ પ્રોપરલી ઇઝ ધેટ યુ ડોન્ટ બ્રીથ ડીપલી ઇનફ ટુ સપ્લાય યોર બ્રેન વિથ સફિશિયન્ટ ઓક્સિજન. બરાબર છે. આપણે શું કરીએ છીએ કે ભાઈ ડીપલી બ્રીથ નથી કરતા, અને એના કારણે જે બ્લડ જે છે એ આપણા દિમાગ સુધી, બ્રેન સુધી પહોંચતું નથી. Then we get stressed. We tend to hold our breath or only breathe in a shallow way. મારા મતે આ એક જવાબ છે કે કઈ રીતે આપણે કયા પ્રકારની બ્રીથિંગ કરીએ છીએ. તો મેં ઇઝીલી આ રીતે લખ્યું છે. ઘણો લાંબો જવાબ લખી શકાય છે, પણ ઇઝી આ છે કે વેન વી આર સ્ટ્રેસ્ડ, અહીંયાથી આપણે કે વેન વી આર સ્ટ્રેસ્ડ. ઓકે, વેન વી આર સ્ટ્રેસ્ડ પછી શું કર્યું છે, વેન વી આર સ્ટ્રેસ્ડ વી હેવ શેલો કાઇન્ડ ઓફ બ્રીથિંગ. અને કઈ રીતે કહી શકાય, યુઝિંગ ઓનલી ધ ટોપ પાર્ટ ઓફ અવર લંગ્સ. તો આપણા જે લંગ્સ જે છે ઉપરના ભાગનો યુઝ કરીએ છીએ, એટલે કે શ્વાસોશ્વાસ જેટલી તાકાતથી કરવો જોઈએ, ડીપન કરવા જોઈએ એટલું નથી કરી શકતા. સેલો બ્રીથિંગ કરીએ છીએ. એક રીતે આપણે જેમ કે પિચકારી હોય ને બહુ જ જોરથી કરીએ તો આમ બ્લડ શું છે, જેમ કે દૂર સુધી પાણી પહોંચે છે, એમ બ્લડને પણ શું છે કે આપણું જે લંગ્સ છે, આપણા જે હૃદય છે, એ જેટલી તાકાતથી કામ કરશે એટલા અંગો સુધી પહોંચે. ઘણીવાર આપણું બીપી લો થઈ જાય છે. ફોર એક્ઝામ્પલ, બીપી લો એટલે શું છે કે દિમાગ સુધી ઉપરના ભાગમાં નથી પહોંચતો, એટલે માથું દુખાવાનું સ્ટાર્ટ થઈ જાય છે. એને કહેવાય બીપી લોની સમસ્યા. તો એ જ રીતે અહીંયા પણ શું છે કે જ્યારે આપણે ટેન્શનમાં હોઈએ, આપણે લંગ્સ જે છે, બ્રીધિંગ જે છે એની વાત કરીએ તો સેલો કાઇન્ડ ઓફ બ્રીધિંગ કરીએ છીએ, અને એના કારણે ટોપ પાર્ટ જે છે આપણા લંગ્સનો જ યુઝ થાય છે, પૂરેપૂરા લંગ્સનો યુઝ થતો નથી. એટલે એના માટે ઘણીવાર આપણે પ્રાણાયામની પણ વાત કરીએ છીએ ડૉક્ટર્સ હોય તો, અને કસરતની પણ વાત કરીએ છીએ આપણે, તે પણ સમજીશું. ત્યારબાદ આગળ વધીએ. શું કહે છે, વોટ શુડ વન ડુ, 23 નંબર શું કહે છે, વોટ શુડ વન ડુ ટુ સોલ્વ ધ પ્રોબ્લેમ ઓફ બિંગ સ્ટ્રેસ્ડ. આ બિંગ સ્ટ્રેસ્ડ હોવાનું એટલે કે ટેન્શનમાં રહેવાની જે સમસ્યા છે એને સોલ્વ કરવા માટે આપણે શું કરી શકીએ. તો અહીંયા ક્યાંક જવાબ છે કે ઇન ઓર્ડર ટુ ડીપન અવર બ્રીથિંગ એન્ડ ગેટ ઓક્સિજન ઓલ ધ વે અપ ઇન ટુ ધ બ્રેન અગેન. આપણે આ કરવું પડશે, પણ કઈ રીતે કરવું છે એનો સરળ જવાબ આ રીતે લખી શકાય. જો, કારણ કે પ્રશ્ન જે રૂપમાં આપ્યો છે, જે પેટર્નમાં આપ્યો છે, જે વાક્ય રચનાની સ્ટાઇલ છે એને સમજીશું, અને એ પ્રકારે આપણે જવાબ લખવાનો પ્રયત્ન કરીશું. નો શોર્ટકટ્સ. જોઈએ શું કહે છે, વી શુડ ડીપન અવર બ્રીથિંગ. જો વોટ શુડ વી ડુ, તો આપણે શું કરી શકાય, વી શુડ ડીપન અવર બ્રીથિંગ એન્ડ ગેટ ઓક્સિજન ઓલ ધ વે અપ ઇન ટુ ધ બ્રેન ટુ સોલ્વ ધ પ્રોબ્લેમ ઓફ બિંગ સ્ટ્રેસ્ડ. વાક્ય રચનાને મારા મતે થોડુંક આ રીતે આપણે સાહિત્યિક અને ભાષાકીય પણ બનાવવું પડશે, લિટરરી પણ બનાવવું પડશે, અને જે તે ભાષાને અનુરૂપ પણ બનાવવું, થોડાક ચેન્જીસ કરવાના હોય છે અને કરવા જોઈશે મારા મતે. એટલે એ મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ખાસ વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયો જે છે એના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની પીડીએફ જે છે એ લિંક દ્વારા ઉપલબ્ધ છે, તમે એને ડાઉનલોડ કરવાનો ટ્રાય કરશો. કદાચ થોડા સમય પછી એક્સપાયર થઈ શકે છે, તો આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે જ્ઞાન જ્યોત, એમાં જઈને પણ તમે આ પીડીએફને ડાઉનલોડ કરી શકો છો. છતાંય કોઈ સમસ્યા હોય તો મને કોમેન્ટમાં જણાવી શકો છો. ત્યારબાદ આગળ વધીએ. નવો પેરેગ્રાફ. પહેલો તો પ્રશ્ન જોઈ લેવાનો, કારણ કે આખો પેરેગ્રાફ સમજવો કદાચ પરીક્ષા પહેલાં ઇમ્પોર્ટન્ટ છે, સારી વાત છે, સમજી લઈએ. પણ જ્યારે પરીક્ષામાં આપણે હોઈએ છીએ ત્યારે આપણી પાસે વી હેવ ઓનલી 3 અવર્સ, 3 કલાક છે. પ્રશ્નો પૂછેલા હોવા જોઈએ અને એનો જવાબ શોધવાનો. તો શું કહે છે, વેર આર ધ અમ્બ્રેલા એન્ડ્સ ફાઉન્ડ. અમ્બ્રેલા એન્ડ્સ વેર એટલે ક્યાં મળે છે ભાઈ અમ્બ્રેલા એન્ડ્સ જે છે. વેર એટલે મોટા ભાગે મને ખબર પડી જાય, ઇઝી પ્રશ્ન છે, WH વર્ડ. વેર એટલે સ્થળનો જવાબ શોધવાનો. તો જોઈએ ક્યાંક સ્થળ દેખાય છે કે કેમ. તો ધીઝ આર ધ એન્ડ્સ ધેટ ડુ ફાર્મિંગ. યુ મે નો ધેટ ઇટ વોઝ અ બિગ લીપ ફોર હ્યુમન પ્રોગ્રેસ વેન. ઓકે, ક્યાં દેખાય, ઓકે, સાઉથ અમેરિકા ક્યાંક દેખાય છે. ધ અમ્બ્રેલા એન્ડ્સ ઓફ સાઉથ અમેરિકા.
પછી તમે એ રીતે જ આખો જવાબ લખી નાખો, ધ અમ્બ્રેલા એન્ડ્સ ઓફ સાઉથ અમેરિકા હેવ ટેકન ધ સેમ, એવું ના ચાલે, બરાબર. થોડા બેઝિક ચેન્જ આપણે કરવા પડશે, અને મેં કરીને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે અહીંયાથી ધ અમ્બ્રેલા એન્ડ્સ, પછી અહીંયા આર લખ્યો છે તો આપણે આર લખવો પડશે, કારણ કે આ સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ બતાવે છે. ધ અમ્બ્રેલા એન્ડ્સ આર ફાઉન્ડ ઇન સાઉથ અમેરિકા, આ પ્રકારના ચેન્જીસ કરવા જરૂરી છે. ત્યારબાદ 25, વોટ ઇઝ કોમન બિટવીન હ્યુમન બિંગ એન્ડ ધ અમ્બ્રેલા એન્ડ્સ હિયર ઇન ધ પેરેગ્રાફ. પેરેગ્રાફ અહીંયા આપ્યો છે, એમાં માણસ જાત અને કીડીઓ વચ્ચેના કઈ વસ્તુ કોમન છે. તો આપણે પહેલાં જ લાઇનમાં થોડુંક જોયું આ રીતે કે ધેર આર એન્ડ્સ ધેટ ડુ ફાર્મિંગ, અને યુ મે નો ધેટ ઇટ વોઝ અ બિગ લીપ ફોર હ્યુમન પ્રોગ્રેસ. એટલે આ પણ એક માણસ જાતના વિકાસ માટેનું કૂદકો છે, અને કયું છે? ફાર્મિંગ છે. બંનેમાં કોમન છે, અને એ અંદર તમે વાંચો એટલે ખબર પડશે. અને પણ અહીંયા જવાબમાં શું કરી શકાય? જુઓ, વોટ ઇઝ કોમન, તો વોટ ઇઝના બદલે વોટ જે છે એને ઉડાડી દેવું પડશે, અને ફાર્મિંગ, બસ આટલું જ. ફાર્મિંગ ઇઝ કોમન, તમે જોઈ શકો ક્વેશ્ચન અને આન્સરમાં કંઈ બહુ ફરક નથી. વિચ અથવા વોટ આવ્યું, હુ આવ્યું, એટલે અહીંયાથી આપણે કાઢ્યું. ફાર્મિંગ ઇઝ કોમન બિટવીન હ્યુમન બિંગ એન્ડ ધ અમ્બ્રેલા એન્ડ્સ હિયર ઇન ધ પેરેગ્રાફ, બરાબર. બિલકુલ બેઝિક છે. થોડા આ રીતે આપણે ચેન્જીસ કરવાના છે. હજુ પણ આપણી પાસે સમય છે, ટ્રાય કરવો પડશે. ત્યારબાદ એક ઓકે, 2 પેરેગ્રાફ છે, થોડાક મોટા પેરેગ્રાફ છે, પણ પ્રશ્નો એટલે પેરેગ્રાફ વાંચો જઈશું તો 10 મિનિટ આપણે એમાં બગડશે. પહેલું કામ પ્રશ્ન જોવાનું, કારણ કે આપણે પરીક્ષામાં છે. હા, ઘેર તમે તૈયારી કરતા હોય ત્યારે યુ કેન હેવ સો મચ ટાઈમ, બરાબર, સમય બહુ હશે, આપણે આપણી રીતે પણ પરીક્ષામાં આપણે આ કામ નથી કરવાનું. પરીક્ષામાં પહેલાં પ્રશ્ન જોવાના છે. વિચ ફાઇલ શુડ ધ કસ્ટમર ક્લિક ઓન એન્ડ કોપી ધેમ ટુ માય હટ ડાયરેક્ટરી. ક્લિક કરો, કોપી કરો. કયા પ્રોગ્રામ છે શોધી નાખીએ. ચાલો, પ્રોગ્રામ શોધવાના છે અહીંયા. તો યુ આર વેલકમ, ઓકે લખ્યું છે. એન્ડ કોપી ધેમ, બરાબર છે. ક્લિક ઓન ધ ફોલોઈંગ ફાઇલ્સ એન્ડ કોપી ધેમ, કયો છે? અને કોપી ટુ માય હટ ડાયરેક્ટરી. કયા પ્રોગ્રામ્સ આપણે જોવાના છે? તો પ્રોગ્રામ છે ફોરગીવ સેલ્ફ, DOC છે, સેલ્ફ એસ્ટીમ છે, રિયલાઇઝ વર્થ અને ગુડનેસ. આ આપણા પ્રોગ્રામ્સ છે. તો જોઈએ કઈ રીતે જવાબ લખી શકાય આને. ઓકે, તો ધ કસ્ટમર શુડ ક્લિક. જો, વિચ ફાઇલ શુડ ધ કસ્ટમર ક્લિક, તો ધ કસ્ટમર શુડ ક્લિક, બરાબર છે. વાક્ય રચના, ધ કસ્ટમર શુડ ક્લિક ઓન ફોરગીવ સેલ્ફ, DOC, સેલ્ફ એસ્ટીમ TXT, રિયલાઇઝ વર્થ TXT એન્ડ ગુડનેસ DOC છે, એન્ડ કોપી ધેમ ટુ માય હટ ડાયરેક્ટરી. એટલે એક રીતે સેન્ટેન્સમાં જે ચેન્જીસ કરવાના હોય છે જવાબ વખતે કરવા જોઈશે, બરાબર છે. અને ખાસ કરીને જેને 80ની આસપાસ, 80+ કે 90 આ બધા માર્ક્સવાળા વિદ્યાર્થીઓ તો ખાસ શીખવું પડશે. આ ઉપરાંત ભવિષ્યની મેં અગાઉ પણ વાત કરી, લંબી રેસ કા ઘોડા જે છે, ભવિષ્યમાં આગળ હજુ પણ 3, 4, 5, 7 વર્ષ અભ્યાસ કરવો છે, જેને કોલેજમાં ભણવું છે કે નોકરી કરવી છે, એને તો શોર્ટકટ્સથી નહીં થાય. કદાચ 12મું પાસ થઈ જવાશે, 60 માર્ક્સ 70 માર્ક્સે, થોડાક વધારે પણ છે, અથવા બોર્ડર પણ ભવિષ્યમાં પછી નહીં થાય. તો આ પણ શીખીશું. 27, વોટ ડુ યુ અન્ડરસ્ટેન્ડ બાય ધ ફ્રેઝ ગોટ ઇટ હે. ગોટ ઇટ હે થી તમે શું સમજો છો? પછી તમે જે સમજતા હોય નહીં લખી દેવાનું, એનો મતલબ પણ થવો જોઈએ કંઈક. તો અહીંયા જોઈશે શું કહે છે. હવે યુ અન્ડરસ્ટેન્ડનો આપણે કરવું પડશે આઈ અન્ડરસ્ટેન્ડ, કારણ કે એને તમને પૂછ્યું છે કે વોટ ડુ યુ અન્ડરસ્ટેન્ડ, સેકન્ડ પર્સન તરીકે પૂછ્યું છે. પણ ત્યારે તમે જ્યારે જવાબ આપો છો ત્યારે ફર્સ્ટ પર્સન તરીકે તમારે જવાબ આપવાનો છે, સિંગ્યુલર છે, આઈથી સ્ટાર્ટ કરવું પડશે. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ છે. તો આઈ અન્ડરસ્ટેન્ડ બાય ધ ફ્રેઝ ગોટ ઇટ હે, એનો મતલબ મારે શું સમજવાનો છે? ધેટ ધ કસ્ટમર હેઝ એમ્પ્ટીડ હિઝ રિસાયકલ બિન સક્સેસફુલી. જુઓ, પેરેગ્રાફમાં સમજવાનો પ્રયત્ન કરે, ક્યાં છે અહીંયા? જો અહીંયાથી આપણે સમજવું પડશે કે ઓલ્સો યુ નીડ ટુ ડિલીટ, શું કહે છે? સેલ્ફ ક્રિટિક, EXE ફ્રોમ ઓલ ડાયરેક્ટરી, એમ્પ્ટી યોર રિસાયકલ બિન આફ્ટર વર્ડ્સ, મેક શ્યોર કમ્પ્લીટલી ગોન. આ બધું એને કીધું છે, બરાબર. કસ્ટમર સર્વિસ રિપ્રેઝેન્ટેટિવ આવું કીધું કે ભાઈ તમારી બધી ફાઇલ્સ જે છે એને ડિલીટ કરો, અને ડિલીટ કર્યા પછી પણ આપણને ખબર છે કમ્પ્યુટરમાં રિસાયકલ બિનમાં જાય છે, કે રિસાયકલ બિનમાંથી પણ ડિલીટ કરવાની છે. હવે આવું કીધું એટલે હવે કસ્ટમર સમજી ગયા કે કેમ, એની વાત લેડી છે. તો શું કહે છે? ગોટ ઇટ હે, કહે છે હું સમજી ગઈ, બરાબર છે. એટલે આપણે સમજવાનું છે કે એ શું સમજી ગઈ, મીન્સ કે જે મેડમ છે. તો એ રીતે આપણે લખ્યું છે આનો જવાબ. ત્યારબાદ છે શોર્ટ નોટ્સ. નવી પેપર સ્ટાઇલમાં શોર્ટ નોટમાં ઘટાડો થયો છે. અહીંયા આપણને 2 શોર્ટ નોટ લખવાની છે, પણ નવી પેપર સ્ટાઇલમાં સિંગલ શોર્ટ નોટ લખવાની છે. અહીંયા 3 માર્ક્સ હશે, અત્યારે 6 છે. પણ જે પણ શોર્ટ નોટ હોય તૈયાર આપણે કાઢવી પડે. તો અહીંયા આપણે જોઈએ જર્ની ઓફ વોલ્ટ ડિઝની સક્સેસ, બરાબર છે. વોલ્ટ ડિઝનીની જે સફળતા છે એનો જે જર્ની છે એને આપણે સમજીએ. તો થોડીક વાત કરીએ. વોલ્ટ વોઝ અ ટોલ કન્ટ્રી બોય ફિગર, બરાબર છે. ઊંચો છે પણ દેશી ગામડીઓ વ્યક્તિ છે.
ધ ફર્સ્ટ મની વોલ્ટ હેડ મેડ વોઝ અ નિકલ ફોર અ સ્કેચ ઓફ અ નેબર્સ હોર્સ. બરાબર, પડોશીના ઘોડાનું ચિત્ર દોર્યું અને નિકલ 5 સેન્ટ અને આવક થઈ છે. ઓકે, ઓકે. હી સ્ટડીડ કાર્ટૂનિંગ અને કાર્ટૂનિંગનો અભ્યાસ કર્યો છે શિકાગોમાં. આ બધા પ્રકારના પ્રશ્નો જે છે લોંગ આન્સર જે શોર્ટ નોટ છે, અને હું માનું છું ત્યાં સુધી દરેક પાઠમાંથી જે પણ છે પાઠ અને એમાં રીડ પણ આવે છે, તો 15 થી 20 પ્રશ્નો એવા હોય છે જે તમે તૈયાર કરો તો લગભગ શોર્ટ નોટ્સથી લઈને ટ્રુ એન્ડ ફોલ્સ પણ એમાંથી તમે કવર કરી શકો છો. જેમ કે અહીંયા છે કે હી સ્ટડીડ કાર્ટૂનિંગ ઇન શિકાગો. કાર્ટૂનિંગનો અભ્યાસ ક્યાં કર્યો? શિકાગોમાં. ટ્રુ એન્ડ ફોલ્સમાં પણ પૂછાય છે કે નાનો પ્રશ્ન પણ પૂછાય છે કે બે કમ્પ્રિહેન્શન, તો એ પણ ઇઝીલી આવડી જાય. તો હી સ્ટડીડ કાર્ટૂનિંગ ઇન શિકાગો એન્ડ સ્ટાર્ટેડ અ લિટલ એનિમેટેડ કાર્ટૂન કંપની ઇન કેન્સાસ સિટીમાં. એને એક નાની કંપની, લિટલ એનિમેટેડ કાર્ટૂન કંપની સ્ટાર્ટ કરી છે, પણ એ કેવી થઈ? ધેટ ફ્લોપ કંઈ. એટલે આપણે એને જર્ની જોવાની છે કે ભાઈ એ વ્યક્તિ મહેનત તો કરી પણ એટલી સફળતા મળી કે કેમ, નુકસાન પણ કયું છે તે પણ છે. વોલ્ટ વોઝ જસ્ટ 21 વેન હી ડિસાઇડેડ ટુ ટ્રાય હિઝ લક ઇન, ક્યાં એનું લક અપ્લાય કર્યું છે ભાઈ? ટ્રાય કર્યો છે હોલીવુડ. કેટલી ઉંમર છે? 21 વર્ષ. ટ્રુ એન્ડ ફોલ્સમાં પણ યાદ કામમાં આવશે. હોલીવુડ છે એ પણ આપણામાં કામમાં આવી શકે છે. એન્ડ કેમ ટુ લોસ એન્જલિસમાં આવ્યો પછી. વોલ્ટ એન્ડ હિઝ બ્રધર રોય ડિઝની બોરોડ $500 ફ્રોમ એન અંકલ. પૈસા પણ યાદ રાખવાના છે, ડોલર છે, $500 છે. ક્યાંથી લીધા? અંકલ પાસેથી લીધા. તો આ પ્રકારે ટ્રુ એન્ડ ફોલ્સમાં પણ કામમાં આવશે. એન્ડ સ્ટાર્ટેડ અ કાર્ટૂન સિરીઝ પણ છે. ત્યારબાદ એક કાર્ટૂન સિરીઝની પણ સ્ટાર્ટિંગ કર્યું છે અને એનું નામ છે એલિસ ઇન કાર્ટૂન લેન્ડ, ફોલોડ બાય ઓસ્વાલ્ડ ધ રેબિટ. બરાબર, એલિસ ઇન કાર્ટૂન લેન્ડ પછી બીજી એક સિરીઝ પણ ચાલુ કરી જેનું નામ છે ઓસ્વાલ્ડ ધ રેબિટ. બટ ધ ડિસ્ટ્રીબ્યુટર કોપીરાઇટેડ ઇટ. ઓસ્વાલ્ડ ધ રેબિટ સફળ તો થયું, પણ એમાં શું થયું કે એના જે ડિસ્ટ્રીબ્યુટર છે એને બધું પચાવી પાડ્યું ભાઈ, કોપીરાઇટેડ કરી દીધું. એટલે કે આ મારું છે, મેં બનાવ્યું છે એમ કરીને પૈસા બધા પચાવી પાડે. ધો ફૂલ ઓફ કોન્ફિડન્સ, પણ આત્મવિશ્વાસથી ભરેલો શું કરે છે? હી સ્ટાર્ટેડ ન્યૂ સિરીઝ અને એનું નામ છે મિકી માઉસ. બરોબર છે. કોઈ તમારા પૈસા ચોરાઈ શકે, તમારું ટેલેન્ટ ચોરાઈ શકે નહીં. આ એક વસ્તુ સમજવાની જરૂર છે. એ વસ્તુ આને કરી કે આઈ હેવ ટેલેન્ટ, બરાબર છે, અને હું નવી સિરીઝ બનાવીશ, અને નવી સિરીઝ બનાવી મિકી માઉસ. અને ધ ફર્સ્ટ સક્સેસફુલ પ્રોડક્ટ ઓફ વોલ્ટ્સ મેચલેસ ઇમેજિનેશન. પ્રથમ આ એકદમ સફળ, બાકીની બધી સફળ થઈ ઓસ્વાલ્ડ ધ રેબિટ, પણ એકદમ કહી શકાય કે ખૂબ જ પીક પર જે સફળ થયું હોય એવું એક છે. અને મેચલેસ ઇમેજિનેશન જે એની જે અતુલ્ય કહી શકાય એવી કલ્પના શક્તિની વાત કરી છે. અને ત્યારબાદ શું છે? એન એમ્યુઝમેન્ટ પાર્ક ધ ડિઝનીલેન્ડ, અ પોર્ટફોલિયો ઓફ ઓલ ધ આઈડિયાઝ કન્જર્ડ અપ બાય હિઝ ફર્ટાઇલ ઇમેજિનેશન. ત્યારબાદ એને એક એમ્યુઝમેન્ટ પાર્ક વિશે પણ વિચાર્યું હતું, કદાચ તમને યાદ આવતું હતું, અને એ પછી સફળ થયું. અને એમાં શું કંજર્ડ અપ ઓલ ધ, એ એક શું છે? એક પ્રકારનું કલેક્શન છે એના આઈડિયાઝ, જે ફર્ટાઇલ ઇમેજિનેશન છે, ફળદ્રુપ જે કલ્પના શક્તિ છે, બધું જ ભેગું થયું અને ક્યાં બન્યું? એમ્યુઝમેન્ટ પાર્ક બન્યું. એનું નામ છે ડિઝનીલેન્ડ. અને ક્યારે સ્ટાર્ટ થયું? ડીડ ઓપન ઇન જુલાઈ 1955 એન્ડ ટ્રિગર્ડ અ ડ્રામેટિક અબાઉટ ફેસ. એકદમ કહી શકાય કે ખૂબ જ મોટું પરિવર્તન આવી ગયું ઇન ધ ડિઝનીઝ ફોર્ચ્યુન. વોલ્ટ ડિઝની અત્યાર સુધી કદાચ પૈસા અને બીજી થોડી સમસ્યાઓ હતી, પણ છતાંય હવે જે એનું ડિઝનીલેન્ડ જે છે એટલું બધું સફળ થઈ ગયું કે આર્થિક રીતે બહુ જ પૈસા એની પાસે આવી ગયા. બટ વોલ્ટ રિમેન ધ સિમ્પલેસ્ટ ઓફ મેન. પણ બિચારો જે હતો એવો ને એવો રહ્યો. એક એનું જે નેચર હતું કે ભાઈ સ્મોલ સામાન્ય ખોરાક જે છે એને કે રહેવું, પછી બહુ જ ઓછા ખર્ચા કરવા. એને છે નોર્મલ, એને પેલી એક રેલ રોડ, મિનિએચર રેલ રોડ બનાવી, બહુ જ ઓછું. મેં એક રીતે કહી શકાય સિમ્પલ લાઈફ એને જીવ્યો, ભલે પૈસા એની પાસે ગમે તેટલા આવી ગયા, પણ અને ઘણી મહેનત કરી. આટલા બધા એને કાર્ટૂન જે છે એની સિરીઝો બનાવવાનો ટ્રાય કર્યો, ક્યાંક નિષ્ફળતા મળી, પણ પ્રયત્ન કરતો રહ્યો. ત્યારબાદ આગળની શોર્ટ નોટ, નાનીસ બોન્ડિંગ વિથ નાની, બંને વચ્ચેનું બોન્ડિંગ જે છે એની આપણે વાત કરીશું. ધ એડજસ્ટમેન્ટ. ગુલઝાર શું કહે છે? ઇન ધ સ્ટોરી ધ એડજસ્ટમેન્ટ, ગુલઝાર ડેપિક્સ ડાયવર્સિટી ઓફ હ્યુમન લાઈફ. માણસ જાતની અંદરની જે નેચર છે એની અંદર ડાયવર્સિટી હોય છે, એટલે કે અલગ અલગ ભિન્નતા હોય છે. ક્યારેક વ્યક્તિ કેવું બોલે, ક્યારેક સ્પ્લિટ કેરેક્ટર પણ હોઈ શકે છે. તો આ બધું આપણે સમજવાનું છે કે માણસ બોલે છે કંઈક, પણ એની અંદર કંઈક અલગ હોય છે. જેમ કે મા બાપ તમને ઘણીવાર ઠપકો આપે, પણ એમનો પ્રેમ હોય છે કે ભાઈ મારું સંતાન જો નહીં વાંચે તો ભવિષ્યમાં એને મજૂરી કરવાનું થશે. તો અત્યારે જે બોલી રહ્યા છે એ ભવિષ્યનું આયોજન કરીને બોલી રહ્યા છે. તો એ પણ એક સમજીશું ડાયવર્સિટીઝ ઓફ હ્યુમન નેચર છે.
ધ ઓલ્ડ કપલ વેરીઝ ઇન મેની વેઝ. બંને ભિન્ન છે, ઘણી બધી દ્રષ્ટિએ ભિન્ન છે, બંને ઝઘડે છે. જેમ કે આપણે અગાઉ પણ જોયું કે જ્યારે એમના સંતાનો પુત્રની વાત કરીએ છીએ કે એમને જ્યારે સમસ્યા થઈ ત્યારે નાની લડવા જાય છે, બરાબર છે, પોતાના જમાઈ સાથે અને એની જે નવી પેલી પત્નીને લાવ્યો છે એની સાથે, ત્યારે નાના એટલું બધું નથી બોલતા અને આ લઈને આવે છે. પણ બરાબર છે, આ એક બેઝિક નેચરમાં થોડાક વેરીઝ છે કે પરિવાર અલગ અલગ હોય છે એમનામાં. બટ શું કહે છે, બટ યુનાઇટેડ બાય ધ બોન્ડ ઓફ ઇમોશન એન્ડ કેર. અલગ અલગ તો પડે છે, વેરીઝ તો થાય છે, પણ ઇમોશન્સ અને જે કાળજી રાખવાનો જે બોન્ડ છે એકબીજા પ્રત્યે, બરાબર છે, લડે તો ખરા છે પણ પ્રોબ્લેમ્સ આવે તો કદાચ જોડે પણ જતા હશે, તો એ બોન્ડ છે. ધેર ક્વોરલ્સ, એમના જે ઝઘડાઓ, એન્ડ લવ ફોર ઇચ અધર ઇઝ શોન ઇન ધેર એડજસ્ટમેન્ટ. એકબીજા સાથે ઝઘડે છે અને એડજસ્ટ પણ થઈ જાય છે, તો એ પણ આપણે સમજીશું. નાની ડાઈડ બિફોર નાના, બટ હર એબસન્સ વોઝ ઇનસપરેબલ ફોર નાના. બરાબર, નાની તો પહેલાં મરી ગયા, આપણને ખબર પડી કે પાઠમાં છે, પણ નાનાને અત્યાર સુધી ઝઘડો થતો હતો, પણ જે એની જે ખાલીપો છે એ એમનાથી ઇનસપરેબલ છે, અસહ્ય બની ગયો નાના માટે. એટલે એક રીતે હવે નાની નથી તો પણ એ એડજસ્ટ કઈ રીતે કરે છે નાની સાથે, નાનીમય બનીને નાનીની દરેક પ્રવૃત્તિઓ કરે છે જે નાની કરતી હતી. તો એક રીતે ઇમોશનલ એક બોન્ડિંગ છે કે ભાઈ નાનીને એ પાછા માનતા પણ નથી કે ડીડ નોટ પરસીવ નાની એઝ ડેડ, બરાબર છે, માનતા નથી કે નાની મરી ગયા છે. તો આ બધું પણ સમજીશું અને એ જ બોન્ડિંગ છે. તો શું કહે છે, ધ અનસીન બોન્ડ ઓફ ઇમોશન્સ એન્ડ ટેકિંગ કેર ઇઝ શોન ઓલ ધ ટાઈમ એઝ હી ડીડ નોટ પરસીવ નાની એઝ ડેડ. બરાબર છે, અનસીન છે, દેખાતો ન હોય એવો એક બોન્ડ છે, ઇમોશન્સનો છે, કે કાળજી રાખવાનો છે. કદાચ એને કફ સિરપ પીવડાવતા હશે જે તે ટાઈમે, કદાચ આપણે વાત કરીશું કે આ બધું પણ છે. તો એ બધું જે છે એ દેખાઈ રહ્યું છે. આ ઉપરાંત નાના એ માનતા નથી કે નાની મરી ગઈ છે, તો એ પ્રકારે પણ શું છે, ઇમોશનલ બોન્ડિંગ છે એમના વચ્ચેનું. આગળ શું કહે છે, ઇવન હી સ્ટાર્ટેડ પ્લેઇંગ અ ડ્યુઅલ રોલ. બરાબર છે, એક દ્વિપાત્ર ભજવે છે. નાના તો છે જ અને નાની પણ બની જાય છે, તો બંને પાત્રો ભજવે છે. એ પણ એક પ્રકારે ઇમોશનલ બોન્ડિંગ છે. આ ઉપરાંત શું કહે છે, હી રિફ્યુઝિસ ટુ ઇટ રાયતા જસ્ટ લાઇક નાની ડીડ. બરાબર છે, નાની નથી ખાતી રાયતા, તો નાના પણ નથી ખાતા. એટલે એ એક રીતે બોન્ડિંગ બતાવે છે, ઇમોશન્સ છે, ટેકિંગ કેર છે. અને ટેક્સ કપ સિરપ, અને દવા લે છે ભાઈ એઝ નાની ડીડ. અત્યારે તો નાના છે, નાની તો મરી ગયા છે, પણ નાનીને ઉધરસ હતી, નાનાને નહોતી, તો પણ નાના દવા લે છે, કપ સિરપ લે છે. સ્લીપ્સ ઇન હર બેડ. આ ઉપરાંત બોન્ડિંગ બતાવે છે કે ભાઈ કેટલી કેર છે, તો એના માટે અત્યારે એમના પલંગમાં પણ ઊંઘે છે. આ ઉપરાંત છેલ્લે આપણે એમ જોયું, વિયર્સ હર ધોતી એન્ડ બ્લાઉઝ. બરાબર છે, એ પણ પહેરે છે ભાઈ. ઓલ ધીસ ચેન્જીસ આર ધ એડજસ્ટમેન્ટ દેટ હી મેડ ટુ ફીલ ધ લોનલીનેસ દેટ કોઝડ હિમ પેઇન. અને એક રીતે કહી શકાય કે આ શું છે, એક પ્રકારનું એડજસ્ટમેન્ટ છે, બોન્ડિંગ છે એમના પ્રત્યેનું, નાના અને નાની પ્રત્યેનું. અને એ જે ખાલીપો છે, લોનલીનેસ છે, એને ભરવા માટે, એના દુઃખને ભૂલવા માટે, જે દુઃખ પડી રહ્યું છે એના માટેનું એક એડજસ્ટમેન્ટ છે. એના અથવામાં શું કહે છે જોઈએ, ફાર્મર એન્ડ્સ. કીડીઓ છે પણ કેવી, ફાર્મર એન્ડ્સ. ફાર્મર એન્ડ્સ ડુ ફાર્મિંગ. ખબર પડી કે ફાર્મર નામ જ છે. દે આર ઓલ્સો નોન એઝ અમ્બ્રેલા એન્ડ્સ. એમને બીજા નામ તો પરીક્ષામાં ટ્રુ એન્ડ ફોલ્સમાં પણ પૂછી શકે છે કે એ ફાર્મર એન્ડ્સને કયા નામે ઓળખવામાં આવે છે, તો અમ્બ્રેલા એન્ડ્સ. અને ક્યાં મળે છે જો એ પણ આપણે થોડું સમજીશું ભાઈ, કે દે આર ફાઉન્ડ ઇન સાઉથ અમેરિકામાં મળે છે. They are called umbrella ants because they are often seen carrying large piece of leaf over their heads to their nest. કેમ અમ્બ્રેલા એન્ટ્સ એવું નામ પડ્યું છે, કારણ કે એમના માથા ઉપર શું કરે છે ભાઈ, મોટા પાંદડાઓ લઈને ફરતી હોય છે, છત્રીની જેમ, અમ્બ્રેલાની જેમ પોતાના ઘર તરફ લઈ જાય છે. નેસ્ટ એટલે પોતાનું દર, આપણે દર સમજવું પડશે. There they chew them up nicely. અને ચાવી જાય છે, બરોબર. Afterwards they make beds of their chewed up leaves. પછી એની પથારી કરે છે, બરાબર, ચાવીને એમ પાથરે છે નીચે. આગળ શું કહે છે, ઓન ધીસ બેડ્સ ગ્રોઝ અ કાઇન્ડ ઓફ ફંગસ. પછી એ પડે બગડે છે, કદાચ એમાં ફંગસ થાય છે, વિચ ઇઝ ધ ફૂડ ફોર ધીસ ફાર્મર એન્ડ્સ. અને પછી એ ફંગસને આ લોકો ખાય છે. એટલે પાંદડા નથી ખાતા, એ પાંદડા ચાવે છે, એ મૂકે છે, બેડ પથારી બનાવે છે, પછી એમાં ફંગસ થાય છે, ફંગસને લોકો ખાય છે. It was a big leap for human beings that they stopped being full-time hunter and started farming in the history. The farmer ants have also done the same in their small steps. બરાબર, આ કીડીઓ માણસ સાથે જેમ વિકાસનો એક તબક્કો, એક મોટો કૂદકો કર્યો કે એ ફૂલ ટાઈમ જે હન્ટર હતો, શિકારી હતો, એ બંધ થઈ ગયો અને ખેતી ચાલુ કરી, એમ એ જ રીતે આ કીડીઓએ પણ આ જ કામ કર્યું છે અને એ પણ સમજીશું. ફાર્મર એન્ટ્સ. આગળ વધીએ.
ત્યારબાદ આપણે જોઈશું ફિલ ઇન ધ બ્લેન્ક્સ વિથ એપ્રોપ્રાઇટ વર્ડ્સ ગિવન ઇન ધ બ્રેકેટ. બ્રેકેટમાં આપણને થોડાક શબ્દો આપ્યા છે, 4 છે અહીંયા, તો 4 શબ્દો છે, 3 ખાલી જગ્યાઓ છે, એકાદ વધારાનો છે, પણ ખાસ યાદ રાખવાનું કે પેરેગ્રાફ રીરાઇટ કરવો, બરાબર છે, અને જવાબો જ્યાં આવતા હોય તે લખો. ખાસ કરીશું ટેક્સ્ટ બુક જો રીડ કરશો, થોડી વાર થોડું એન્જોય કરશો, થોડું રીડિંગ કરશો તો મજા આવશે, અને તો જ તમને આવા જવાબો સરળતાથી આવડશે. કોઈ અપેક્ષિતમાં કે કોઈ જગ્યાએથી કરતા નહીં થાય, કારણ કે ઘણીવાર એવું બને કે એમાંથી નહીં પૂછાય, બહારથી પણ પૂછે, પણ ટેક્સ્ટ બુક બહારનું થોડું પૂછે તો આપણે વાંચવું પડશે. અને જો તમને મિનિંગ ખબર પડશે ને તો ઇઝી જ છે. જો ધ એડ્સ ઇમિડિયેટલી, કીડીઓએ તરત શું કર્યું હશે? ધ વર્ક ઇન ધીસ વે, ઓર્ગેનાઇઝ કર્યું હશે, બરાબર છે, ઓર્ગેનાઇઝડ કર્યું છે. વાઇલ સમવેર કેરિંગ અપ ધ બીટ્સ ઓફ ધ ઇન્સેક્ટ, થોડી કીડીઓ જ્યારે પેલા જીવજંતુના ટુકડાને ઊંચે કરે છે. ધ અધર્સ વેન્ટ ઇન ધ ફ્રન્ટ, થોડી કીડીઓ આગળ ગઈ. એન્ડ ક્લિયર્ડ અવે એની સેન્ડ ઓર સ્મોલ સ્ટોન, અને એમણે શું કર્યું? બાકીની કીડીઓ આગળ ગઈ અને રસ્તામાં ક્યાંક સેન્ડ છે, માટીના રેતીના કણો છે કે નાના પથરા છે, એને શું કર્યું? ક્લિયર કરે છે, બરાબર. આ સમજી શકાય છે. દેટ ઓબસ્ટ્રક્ટેડ, અડચણરૂપ છે. ધ વે ઇઝી છે, શબ્દોને સમજશો તો ઇઝી કામ થશે. ત્યારબાદ આપણે સેક્શન સીને પણ જોઈશું, પણ એ માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરી રાખશો, તો વધુ વિડીયો માટે મળીશું સેક્શન સીમાં. થેન્ક યુ એન્ડ બેસ્ટ ઓફ લક.